એટલે આ ટૂંકમાં કફ ટૂંકમાં એક ને ચેપ ટૂંકમાં ચેપ ટાઈપ 1 ને લાગે એકને ઇન્ફેક્શન થાય એટલે તરત જ ઘરના બીજાને લાગુ પડી જાય. એક અમારે એના માટે ફ્લુ વેક્સિન આવતી હોય છે કે જે ફ્લુ વેક્સિન લેવામાં આવે તો એનાથી એની ઇમ્યુનિટી વધે બાળકની અને રોગ પ્રતિકારક વાતાવરણ લીધે છે. દવા લખી દો છો લોકો સ્ટાર્ટ કરી દો. હાલ બાળકોમાં શરદી ઉધરસ ગળામાં ઇન્ફેક્શનના કેસીસ બહુ વધી રહ્યા છે. પહેલાં કરતાં આશરે 3 થી 4 ગણા કેસોમાં વધારો આવ્યો છે. પહેલાં અમારે અહીંયા હોસ્પિટલમાં દિવસના 100 થી 120 પેશન્ટ આવે તેમાંથી 50-60 દર્દીઓ હોય શરદી ઉધરસ તાવના, પણ હાલ 200 થી 250 પેશન્ટની ઓપીડી થાય છે અને એમાંથી 80% કેસ એટલે કે 200 જેવા કેસ તો ખાલી શરદી ઉધરસ ગળામાં ઇન્ફેક્શનના જોવા મળે છે. એનું મુખ્ય કારણ એક આપણે કોલ્ડ વેવ અત્યારે જે શીતલહેર જોવા મળી રહી છે. ઠંડીના લીધે જે વાયરસ ઇન્ફ્લુએન્ઝા વાયરસ હોય એનું ઇન્ફેક્શન થવાનું પ્રમાણ વધી જાય છે અને બીજો લગનગાળો પણ સાથે જોડે થયો છે. એટલે આ ઇન્ફ્લુએન્ઝા વાયરસ એવો હોય છે કે જે તરત જ ફેલાઈ જાય છે. નાના બાળકોમાં ખાસ, નાના બાળકો જોડે રમતા હોય કે કંઈ પણ વસ્તુ મોઢામાં નાખે તો તરત એને શરદી ઉધરસ આવી જાય છે અને આમાં મોટાઓને પણ આ થઈ રહ્યો છે, પણ નાના બાળકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાના લીધે એમને વધુ તકલીફ થાય છે. એટલે અને આ વખતે જે ઉધરસ આવે છે એ ઘણા લાંબા સમય સુધી મટતી નથી. એવી ઘણા બાળકોને 10 થી 15 દિવસ સુધી ઉધરસ આવતી હોય છે. એટલે આમાં ગળામાં સોજો આવે છે અને ઇન્ફ્લુએન્ઝા વાયરસના લીધે જે આ પ્રકારના રોગો જોવા મળી રહ્યા છે. આ પ્રકારના રોગોથી બચવા માટે ઘરગથ્થુ ઉપચાર પણ કરી શકાય છે. જેમ કે ખાસ તો ગરમ પાણીને હાઇડ્રેશન મેન્ટેન રાખવું જોઈએ. આપણે પાણી છે એ પીધા જ રાખવું જોઈએ. નાના બાળકોને જનરલી પાણી પીવાની ઓછી ટેવ હોય છે અને જો માતા પિતા યાદ ન કરાવે તો બાળક ભૂલી જાય છે રમવામાં. એટલે ખાસ એને દિવસમાં 1 થી 1.5 લીટર પાણી જવું જોઈએ બાળકને. અને સાથે સાથે નેબ્યુલાઇઝર આપણે સ્ટીમ ઇન્હેલેશન કરી શકે છે. થોડું મોટું બાળક હોય તો આદુ લીંબુનો રસ મધ સાથે આપી શકાય છે. હળદરવાળું દૂધ પીવડાવી શકાય છે. બરાબર ને? એ બધી વસ્તુથી આપણે કહેવાય કે જે ગળામાં વાયરસનો જે ઇન્ફ્લામેશન થાય એ ઓછું થાય છે અને બાળકને રોગપ્રતિકારક શક્તિ વધે એવા વિટામિન સી યુક્ત આહાર આપવો જોઈએ. જેમ કે એવા લીલા શાકભાજી છે, ફ્રૂટ છે કે જેમાંથી વિટામિન સી મળતું હોય એવા બધો આહાર આપણે આપવો જોઈએ. કફ કરે એવા ખોરાક ન આપવો જોઈએ. બને ત્યાં સુધી ઠંડી વસ્તુઓ, ફ્રીજની વસ્તુઓ, બહારની વસ્તુઓ, બરાબર, પડીકાઓ છે, બિસ્કિટ છે એ બધાથી દૂર રાખવું જોઈએ બાળકને. ચોકલેટ ને બિસ્કિટ, ઠંડા પીણા તો ખાસ બિલકુલ જ ન આપવા જોઈએ. અને ખાસ બાળકને કપડાં પણ 3 લેયરમાં પહેરાવવા જોઈએ જેથી બાળકને ઠંડીથી હૂંફ મળે. કારણ કે અત્યારે જે કોલ્ડ વેવ ઠંડો પવન ફૂંકાય છે એ બાળકને વધારે નુકસાન કરે છે. કાનમાં અને નાકમાં પવન જવાથી બાળકને તરત જ ઇન્ફેક્શન અને શરદી ઉધરસ થઈ જાય છે. એટલે કાન નાક ઢાંકી શકાય એવા પ્રકારના ગરમ વસ્ત્રો અને સાથે 3 લેયરના સુતરાઉ વસ્ત્રો પણ પહેરાવવા જોઈએ. અને બને ત્યાં સુધી બાળક ઘરની બહાર ઠંડા પવનમાં ન જાય, ટ્રાવેલિંગ ન થાય એવું કરવું જોઈએ.